હેલો મિત્રો, આજે આપણે રેક્ટેંગલ શેપમાં ચોરસ લેશું અને ત્યારબાદ એમાં અલગ કેલિગ્રાફી દોરશું. તો સૌથી પહેલા એક ચોરસ શેપ લઈ લેવાનો, એની અંદર બીજો ચોરસ લઈ લેવાનો. માપ સાઈઝની વચ્ચેનું જે અંતર છે એ બધામાં સેમ રહેવું જોઈએ. આવી રીતે એક પછી એક આવી રીતે ચોરસ લેતું જવાનું છે. વધઘટ લાગતી હોય તો આવી રીતે તમે શેપને નાનો મોટો પણ કરી શકો છો. ત્યારબાદ આડી અને ઊભી લાઈન ડ્રો કરી લેવાની. જો સીધી લાઈન ન થતી હોય લાઈન શેપ લઈ લેવાનો અને આડી અને ઊભી સીધી લાઈન કરી લેવાની. જો સીધી લાઈન ન થતી હોય તો તમારે શિફ્ટ કી દબવી રાખી અને તમે આવી રીતે લાઈન ડ્રો કરવાની. ત્યારબાદ એની અંદર ગમતા કલર પૂરવાના. આવી રીતે કલર પૂરાઈ જાય પછી વ્હાઇટ કલરની આઉટલાઈન લઈ અહીંથી કટ મારી દેવાની. અને એમાં લાઇટ કલર છે એ કેવો લઈ લેવાનો? વ્હાઇટ.